મહિનાનો 25,000 પગાર. કેટલો 25,000? વિચાર્યું હતું કે 4 મહિના નોકરી કરી છે તો લાખ રૂપિયા ભેગા થઈ જાય. 8 વર્ષ થઈ ગયા પણ હજુ 25,000 ભેગા નહીં થયા. આને નોકરી કહેવાય. મહિનાનો 25,000 પગાર. કેટલો 25,000? વિચાર્યું હતું કે 4 મહિના નોકરી કરી છે તો લાખ રૂપિયા ભેગા થઈ જાય. 8 વર્ષ થઈ ગયા પણ હજુ 25,000 ભેગા નહીં થયા. આને નોકરી કહેવાય.